સીતાફળ બાસુંદી બનાવવા માટે મેં અહીં જાડા વાસણમાં દૂધને ગરમ કરી લીધું છે, એટલે કે એક ઉકાળો આપી દીધો છે. હવે ગેસની ફ્લેમને હાઈ કરી નાખીશ. અહીં તમારે ફેટવાળું દૂધ લેવાની પણ જરૂર નથી. આજે હું તમારી સાથે એવી ટેકનિક શેર કરીશ કે જે તમારા ઘરમાં આવતું નોર્મલ દૂધથી પણ તમે સરસ બાસુંદી બનાવી શકો છો. એક ઉકાળો આપી લીધા પછી એને હાઈ ફ્લેમ ઉપર ઉકાળવાનો છે. ત્યાં સુધી આપણે સીતાફળનો પલ્પ કાઢી લેશું. તો અહીં આપણે વળી પાછા 2 ઉકાળા આપી દઈશું. એટલે હવે હાઈ ફ્લેમ ઉપર અને આપણે 2 ઉભરા આવવા સુધી કરવાનું છે. 2 ઉભરા આવે એનાથી પહેલાં આપણે આમાં 1 ટીસ્પૂન જેટલો ઇલાયચીનો પાવડર નાખી દઈશું. ઇલાયચીનો પાવડર હંમેશા ફ્રેશ કૂટેલો જ યુઝ કરો, એ વાતનું ધ્યાન રાખજો. હવે જ્યાં સુધી 2 ઉકાળા આવે ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો અહીં હાઈ ફ્લેમ ઉપર આપણું દૂધ ઉકળી રહ્યું છે. મેં અંદર ચમચો રાખી દીધો છે, એટલે આપણું દૂધ બારે આવશે નહીં. હવે અહીંયા એક વાટકીમાં મેં 2.5 ટેબલસ્પૂન જેટલું કસ્ટર્ડ પાવડર લીધું છે. કસ્ટર્ડ પાવડરમાં મેં 4 થી 5 ચમચી જેટલું ઠંડુ દૂધ લીધું છે. ધ્યાન રાખજો, અહીં આપણે ઠંડા દૂધનો યુઝ કરવાનો છે. ઠંડા દૂધમાં કસ્ટર્ડ પાવડર નાખશું તો ગાંઠા નહીં રહે. ગરમ દૂધ નાખશું તેમાં ગાંઠા પડી જશે. જો અહીં તમારી પાસે કસ્ટર્ડ પાવડર ન હોય તો તમે તપકીરનો લોટ એટલે કે આરારોટ પણ યુઝ કરી શકો છો. એ પણ આનો સરસ કામ કરશે. હવે આપણે આનામાં 2 થી 2.5 ટેબલસ્પૂન જેટલું માવો નાખીશું. આ ઘરનો બનાવેલો માવો છે. જો તમને લિંક જોઈતી હશે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ. ઘરે તમે 5 મિનિટમાં માત્ર બજાર કરતાં પણ સારો માવો ઘરે બનાવી શકો છો ફટાફટ રીતે. તો આને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું, એટલે જે એનામાં ગાંઠા હોય એ ફૂટી જાય અને સરસ રીતે આપણું એક મિશ્રણ તૈયાર થઈ જાય. હવે અહીં મેં બધા ગાંઠાઓ ફોડી લીધા છે. આ મિશ્રણ તૈયાર છે. હવે આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી દઈશું અને ધીરે ધીરે કરીને આ મિશ્રણને દૂધમાં નાખી દઈશું. ધીરે ધીરે કરીને મિશ્રણ નાખવું અને ગેસની ફ્લેમ સ્લો રાખવી, જેથી દૂધમાં ગાંઠા ન પડે. હવે આને કન્ટિન્યુ આપણે સ્ટર કરતા રહીશું. અહીં મેં 2 લીટર જેટલું દૂધ લીધેલું હતું, એ વાતનું ધ્યાન રાખજો. વાટકીમાં જે બાકીનું મિશ્રણ છે એ પણ હું એડ કરી દઈશ. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને બાજુમાં જે મલાઈ ચોટે છે એને પણ આમાં નાખતા જશું કાઢીને, એટલે બહુ જ સરસ ફ્લેવર આપણે મળી જશે. બસ હવે આપણે આને 5 મિનિટથી વધારે ઉકાળો નથી આપવાનો. 5 મિનિટમાં તમે જોશો કે સરસ મજાનું થીક થઈ જશે. એની કન્સિસ્ટન્સી બહુ જ સરસ થઈ જશે. આ સ્ટેજ ઉપર હું આમાં 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ ઉમેરી રહી છું, કારણ કે આપણા સીતાફળ પણ મીઠા હોય છે, એટલે ખાંડનું પ્રમાણ ઓછું જ રાખવું. પાછળથી આપણે જરૂર પડશે તો આપણે પાછળથી એડ કરી શકશું. હવે આપણે એને કન્ટિન્યુ સ્ટર કરતા રહીશું અને બસ 5 મિનિટ સુધી આપણે એને ઉકાળી લેશું. તો અહીં 5 મિનિટ થઈ ચૂકી છે અને જોઈ શકો છો આપણું દૂધ સરસ મજાનું ઘાટું થઈ ગયું છે. હવે આની ગેસની ફ્લેમ બંધ કરીને આને ઠંડુ થવા માટે પંખા નીચે મૂકી દઈશું. ત્યાં સુધી એ વધારે ઠંડુ થઈ જશે. જ્યાં સુધી આપણું દૂધ ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે સીતાફળનો પલ્પ કાઢી લેશું. તો એક મોટા વાસણમાં મેં આ રીતનું સ્ટ્રેનર લીધેલું છે. સ્ટ્રેનરની અંદર આપણે પાકેલા સીતાફળ એડ કરતા જશું. ચમચીની મદદથી એને સ્કૂપ આઉટ કરતા જશું અને એનો પલ્પ આપણે કાઢતા જશું. તો અહીં મેં 1 કિલો જેટલા સીતાફળ લીધા છે. સીતાફળ બાસુંદી છે તો સીતાફળનો ટેસ્ટ તો આવવો જોઈએ ને. સીતાફળના પલ્પનો ટેસ્ટ સારા એવા પ્રમાણમાં હશે તો બાસુંદી બહુ જ સરસ લાગે છે. માઇલ્ડ ફ્લેવર દેશો તો એટલું સરસ નહીં લાગે. અહીં હું સીતાફળના પલ્પની સાથે સીતાફળના જે નાના નાના પીસીસ છે, ટુકડાઓ, એ પણ એડ કરી રહી છું. એ એડ કરવાથી એક બહુ જ સરસ ટેસ્ટ આવે છે જ્યારે તમે એને સિપ કરીને પીતા હોશો ત્યારે. એટલે હું આમાં એડ કરી રહી છું. જો તમને એ ન ગમે તો તમે એને પલ્પમાં પણ ફેરવી શકો છો, મિક્સરમાં પણ પીસી શકો છો. તો આવી રીતે સ્કૂપ આઉટ કરીને પછી આપણે એને હાથોની મદદથી ઘસી નાખશું. તો અહીં મેં થોડો પલ્પ લઈ લીધો છે. હવે આપણે ચમચીની મદદથી આવી રીતે કરી લેશું, એટલે જે બીજ છે નીકળતા જશે અને પછી હાથોની મદદથી આપણે એને ઘસી નાખશું. એટલે આરામથી સ્ટ્રેનરની નીચે જોઈ શકો છો તમે પલ્પ નીકળી રહ્યું છે અને બીજ આપણા અલગ કરતા જઈશું. તો તમે અહીં જોઈ શકો છો કે આવી રીતનું નીચે પલ્પ નીકળી રહ્યું છે અને જે પીસીસની વાત કરતી હતી એ ઉપર આ રીતના પીસીસ છેલ્લે સીતાફળમાંથી નીકળશે. તો આ પીસીસ જ્યારે બાસુંદીમાં આપણે એડ કરીએ છીએ ત્યારે બહુ જ સરસ ફ્લેવર આવે છે જ્યારે આપણે એને ખાઈએ છીએ ત્યારે. આ રીતે હું 1 કિલો જેટલા સીતાફળનો પલ્પ કાઢી લઈશ અને આપણે એને સાઈડમાં મૂકી દઈશું. હવે બીજી તરફ દૂધ આપણું આંગળી અડી શકે એટલું ગરમ છે, એટલું ગરમ રાખવાનું છે. નવસેકું જેને આપણે કહીએ તે એટલું એ ગરમ છે. હવે આનામાં આપણે કાજુ બદામની કતરણ એડ કરી દઈશું અને આપણે સીતાફળનો પલ્પ એડ કરી દઈશું. આ સીતાફળનો પલ્પ 250 mlના મેઝરિંગ કપથી માપીએ તો 1/4 કપ જેટલું છે અને મોટો વાટકો તમે જોઈ શકો છો ભરેલું છે એટલું પલ્પ આપણું છે. આને આપણે કન્ટિન્યુ સ્ટર કરી લેશું એટલે જે સીતાફળ છે એ દૂધમાં સારી રીતે ભળી જાય. હજી આ એકદમ ફ્રીજમાં 1 કલાક માટે ઠંડુ થવા માટે મૂકશું ત્યારે એ વધારે ઘટ થઈ જશે. તો એ વાતનું ધ્યાન રાખજો. જો તમારે વધુ થિકનેસ જોઈતી હોય આનાથી તો તમે જ્યારે ઉકાળતા હોઈએ ત્યારે જ આપણે 2.5 ટેબલસ્પૂનની જગ્યાએ તમે 3.5 ટેબલસ્પૂન જેટલું નાખી શકો છો.
હવે આપણે આને 1 થી 2 કલાક માટે ફ્રીઝરમાં સેટ થવા માટે મૂકી દઈશું. અત્યારે ઠંડી છે એટલે ફટાફટી સેટ થઈ જાય છે અને ઠંડુ થઈ જાય છે. આ ટાઈમે તમે અહીં ખાંડનું પ્રમાણ ચેક કરી શકો છો. જો તમને ઓછી લાગે તો આ ટાઈમે તમે આમાં બુરું ખાંડ એટલે કે ખાંડનો પાવડર ઉમેરી શકો છો અને ઓછું વધતું કરી શકો છો. સારી રીતે મિક્સ કર્યા પછી જ ટેસ્ટ કરજો તો તમને ખ્યાલ આવશે. તો અહીં હું ટેસ્ટ કરી રહી છું અને મને અહીં ખાંડનું પ્રમાણ બરોબર લાગે છે એટલે હું આમાં એડ નથી કરવા જઈ રહી. જો તમને લાગે તો તમે આ ટાઈમે એડ કરી શકો છો. અહીં મેં 2 કલાક માટે ફ્રીઝર સેટ કરી લીધી છે અને તમે આની થિકનેસ જોઈ શકો છો. સાથે સાથે પલ્પ જે દેખાઈ રહ્યો છે એનો ફ્લેવર તો બહુ જ સરસ આવે છે. અહીં ઉપર મેં પિસ્તાથી એને ગાર્નિશ કરી છે. તો તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી સીતાફળ બાસુંદી ફક્ત 15 મિનિટમાં તૈયાર થઈને મળી ગઈ છે. તો મિત્રો, આજનો અમારી રેસીપી તમને કેવી લાગી પ્લીઝ કમેન્ટ બોક્સમાં શેર કરવાનું ના ભૂલજો. મારો વિડીયો કોઈ પણ કારણસર તમને ગમ્યો ને તો ગાઈઝ પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સાથે સાથે બાજુમાં આપેલી બેલ બટનને જરૂરથી ક્લિક કરજો જેથી મારી આવનારી વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું જલ્દી મળીશ ફરી એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર.